હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? આજે આપણે શીખવાના છે આંકડા લેખન 1 થી 20 સુધી. તો શરૂ કરીએ. ચાલો. 1 1 2 2 3 4 5 6 7 8 9 10 11 13 14 15 16 17 18 19 20. તમને બધાને અમારો વિડીયો ગમ્યો ને? જો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરવાનું નહીં ભૂલતા અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, બેલ આઇકન પ્રેસ કરવાનું નહીં ભૂલતા. બાય.